mistakes. After all, no one is perfect. One such mistake led to the famous Leaning Tower of Pisa, a 14,500-ton tower, which સ્ટાર ઉપર સ્ટાર કરશો ને અને એ દેશની માહિતી, એ દેશનું કલ્ચર, આ દેશનું ખાણીપીણી, એમાં કેવું કેવું ખાય, આ લોકોને આ ચોકલેટ કુકીઝ મેળવવું છે. આ બધું અત્યારે એની ખાણીપીણી આવી અને એનું કલ્ચર આવશે ત્યાંનું, આ ઇન્વેન્શન આવશે. Eiffel Tower ઉપર કરો. This is the lighthouse next to Eiffel Tower. Star. અહીંયા સ્ટાર ને ઓલો સ્ટાર, આ સ્ટાર જો. બસ થઈ ગયું. આ એનિમલ્સ છે, જો ત્યાં ક્યાં પ્રાણીઓ છે. લોકો પહેરતા અહીંયા લઈએ.